અમારા વિલોગમાં તમારું હાર્દિક સ્વાગત છે। તમે જો નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો આજે અમે આવ્યા છીએ ખેતર અને ખડ એટલે કે ઘાસ લઈ રહ્યા છીએ ગાયો માટે। तो आ सांजना समये गाय दोवानुं चालू थई गयुं छे। तो अमारो विडियो सारो लाग्यो होय तो विडियो ने लाइक